ગુડ મોર્નિંગ ટુ ઓલ ઓફ યુ. સેકન્ડ સેમિસ્ટરની આજે આપણે શરૂઆત કરીશું, જેમાં આપણે ધોરણ 7માં નવા ટોપિકની શરૂઆત કરીશું, ધ પ્રેપોઝિશન. પ્રેપોઝિશનને સ્ટુડન્ટ્સ આપણે ગુજરાતીમાં કહીશું નામયોગી અવયવ. એટલે શું નામયોગી અવયવ? એટલે શું? તો કે વાક્યમાં તેનું સ્થાન નામ કે સર્વનામની પહેલાં આવે. પ્રી ને પોઝિશન એટલે પ્રેપોઝિશન, પ્રી એટલે પહેલાં ને પોઝિશન એટલે એનું સ્થાન. એટલે કે કોઈપણ વ્યક્તિ, પ્રાણી, કોઈપણ વ્યક્તિ, પ્રાણી, વસ્તુ વગેરે જ્યાં છે તે સ્થળ દર્શાવવા માટે નામયોગી અવયવનો ઉપયોગ થાય છે. અહીં આપણે નામયોગી અવયવ વિશે જાણીશું. જેમ કે જુઓ વિદ્યાર્થી, કોઈ એક ઘર છે તો કે ઘર ક્યાં આવેલું છે? તો કે ઝાડની પાછળ છે. બોલ છે તો કે બોલ ક્યાં છે? તો કે ટેબલની ઉપર છે. બેગ ક્યાં છે? તો કે કબાટની અંદર છે. આપણે ગુજરાતીમાં વચ્ચે, ઉપર, અંદર, પાસે, નીચે, પાછળ, સામે આવા બધા જે શબ્દો બોલીએ છીએ તેને આપણે ઇંગ્લિશમાં પ્રેપોઝિશન કહીશું. જુઓ હવે અહીંયા તમને કેટલાક પ્રેપોઝિશન આપેલા છે, એટલા પ્રેપોઝિશન વિશે આપણે જોઈશું. ઓલરેડી આ પ્રેપોઝિશન તમે 5માં અને 6ઠા ધોરણમાં ભણી ગયા. અહીંયા આપણે એક રિવિઝન તરીકે આ પ્રેપોઝિશન જોઈશું. પહેલું છે, જુઓ, બિટવીન એટલે કે વચ્ચે. કોઈપણ બે વસ્તુ છે તેની વચ્ચે કોઈ ત્રીજી વસ્તુ આવેલી હોય તો તેના માટે આપણે બિટવીનનો યુઝ કરીશું. જેમ કે સેન્ડવિચની વાત કરીએ તો નીચે બ્રેડ હોય, ઉપર બ્રેડ હોય અને વચ્ચે બટાકો આવેલો હોય તો તેને આપણે શું કહીશું? બિટવીન, વચ્ચે છે એ બટાકો. ચાલો હવે આપણે જોઈશું ઓન એટલે ઉપર. તો આપણે આ ઓન પ્રેપોઝિશનનો ક્યાં ઉપયોગ કરીશું? તો કે કોઈ વસ્તુ એક વસ્તુની ઉપર અડીને આવેલી હોય ત્યારે આપણે ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ કરીશું. આગળ છે ઇન એટલે કે અંદર. બેગ છે, બેગ એ કબાટની અંદર મૂકેલી છે, બરાબર, ત્યાં આપણે ઇનનો ઉપયોગ કરીશું. આગળ જોઈશું નિયર. તો કે નિયર એટલે પાસે, નજીક. આપણે ગુજરાતીમાં જ્યાં નજીક શબ્દનો યુઝ કરીએ ને કે નજીક છે, પાસે છે, ત્યાં આપણે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ કરીશું. ગેટની બાજુમાં કાર પાર્ક કરેલી છે. તો ગેટની બાજુમાં, પડખે, નજીકમાં જ જે કાર મૂકેલી છે તેના માટે આપણે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ કરીશું. ત્યાર પછી છે અંડર, UNDER. અંડર એટલે કે કોઈ વસ્તુની નીચે. તમે જ્યારે સ્કૂલ આવો છો ત્યારે બેન્ચીસની નીચે તમારું બેગ મૂકો છો ને, તે શું કહેવાય? કે ધ બેગ ઇઝ અંડર ધ બેન્ચ, બરાબર છે. અંદર એટલે નીચે. પછી છે બિહાઇન્ડ. જુઓ, બિહાઇન્ડ એટલે પાછળ. કોઈ વસ્તુની પાછળ જ્યાં આપણે ગુજરાતીમાં યુઝ કરીએ ને ત્યાં આપણે આ બિહાઇન્ડ પ્રેપોઝિશનનો ઉપયોગ કરીશું. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ધ ગર્લ ઇઝ બિહાઇન્ડ ધ કબર્ડ. કબર્ડની પાછળ ગર્લ ઊભી છે, છોકરી ઊભી છે, તો આપણે બિહાઇન્ડનો ઉપયોગ કરીશું. આગળ નેક્સ્ટ જોઈએ, ઇન ફ્રન્ટ ઓફ, સોરી, નેક્સ્ટ ટુ. નેક્સ્ટ ટુ એટલે કે ની પડખે, ની પછી. એક સ્ટુડન્ટ બેઠો છે, એની બાજુમાં બીજો સ્ટુડન્ટ્સ બેઠો છે, તો આપણે એવું બોલી શકીએ કે રાહુલ ઇઝ નેક્સ્ટ ટુ મોહન. મોહનની પછી રાહુલ બેઠો છે. નેક્સ્ટ જોઈએ કે ઇન ફ્રન્ટ ઓફ, સામેની બાજુ, તમારી સામે દેખાતી વસ્તુ માટે તમે ઇન ફ્રન્ટ ઓફ મૂકી શકો છો. આપણી સ્કૂલ છે તો સ્કૂલની સામે એક કૃષ્ણ બજાર જેવું મોલ છે, તો તમે બોલી શકો કે ધ કૃષ્ણ બજાર ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ પીપી સવાની સ્કૂલ, બરાબર. અને ત્યાર પછી છે ઓપોઝિટ. ઓપોઝિટ એટલે કે સામેની બાજુ, એકદમ સામેની બાજુ એટલે કે જે વસ્તુ સામે આવેલી હોય તે બતાવવા માટે, બરાબર છે. ઓપોઝિટ સાઈડ પર. આપણે ઓપોઝિટ શબ્દ કેટલીક વખત આપણી બોલવાની ભાષામાં પણ ઉપયોગ કરીએ છીએ. હવે આપણે જોઈશું એના એક્ઝામ્પલ. જુઓ, પહેલું એક્ઝામ્પલ આપેલું છે કે ધ વેલ ઇઝ બિટવીન ધ ટ્રી. જુઓ, અહીંયા કૂવો દેખાય છે અને કૂવાની આ બાજુ પણ અને આ બાજુ પણ બંને બાજુ ઝાડ આવેલા છે અને વચ્ચે કૂવો આવેલો છે, એટલે એમ લખેલું છે કે ધ વેલ ઇઝ બિટવીન ધ ટ્રીઝ.
બીજું જોઈએ, ધ ફ્લાવર વાઝ ઇઝ ઓન ધ ટેબલ. ટેબલની ઉપર ફ્લાવર વાઝ મૂકેલો છે, જો ઓડીને એના ઉપર મૂકેલો છે. થર્ડ નંબરનું જોઈએ, ધ મેન ઇઝ ઇન ધ કાર. જુઓ, ડ્રાઈવર બેઠો છે અંદર અને કાર ચલાવે છે, એટલે કીધું છે કે ધ મેન ઇઝ અંડર ધ ઇન ધ કાર. બરાબર. ફોર્થ નંબરનું જોઈએ કે ધ બોય ઇઝ નિયર ધ હાઉસ. જો હાઉસની નજદીકમાં જ છોકરો ઉભેલો છે, એટલે પાસે ઉભેલો છે, એટલે બતાવવા માટે ધ બોય ઇઝ નિયર ધ હાઉસ. ધ કાર ઇઝ અંડર ધ ટ્રી. જુઓ, ઝાડ આપેલું છે, આ ઝાડ છે અને ઝાડની નીચે ગાય ઊભી છે, એટલે અંડર, ધ ગાવ ઇઝ અંડર ધ ટ્રી. સિક્સ નંબરનું છે, ધ ગર્લ ઇઝ બિહાઇન્ડ ધ કબાટ. જો આ કબાટ છે અને કબાટની પાછળના ભાગ પર આ છોકરી ઊભી છે, એટલે એના માટે બિહાઇન્ડ પ્રેપોઝિશનનો ઉપયોગ થયો. નંબર સેવન, ધ ચાઇલ્ડ ઇઝ નેક્સ્ટ ટુ હર મધર. એટલે બાળક છે અને બાળકની પછી તરત એની માતા બેઠી છે, એટલે કે ધ ચાઇલ્ડ ઇઝ નેક્સ્ટ ટુ હર મધર. નંબર એટ, ધ ગ્રાઉન્ડ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ સ્કૂલ. સ્કૂલની સામેના ભાગમાં ગ્રાઉન્ડ છે. જુઓ, સ્કૂલનું ચિત્ર છે અને તેની સામે આ ગ્રાઉન્ડ દેખાય છે. નંબર નાઇન, ધ ગર્લ ઇઝ ઓપોઝિટ ધ બોય. છોકરાની સામે છોકરી ઊભી છે. બરાબર છે. જુઓ, આ છોકરો દેખાય છે અને એની સામે છોકરી ઊભી છે. આપણે એવું પણ બોલી શકીએ કે ધ બોય ઇઝ ઓપોઝિટ ધ ગર્લ. બરાબર છે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, એટલું જ છે કે કોઈપણ વ્યક્તિ, વસ્તુ કે કોઈપણ વસ્તુ લો તમે, કે પ્રાણી, કોઈપણ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી ક્યાં છે એના સ્થળનો નિર્દેશ કરવા માટે આપણે પ્રેપોઝિશનનો ઉપયોગ કરીએ છીએ, અને જેને ગુજરાતીમાં નામયોગી અવયવ કહેવામાં આવે છે. આના સિવાય બીજા પણ ઘણા બધા પ્રેપોઝિશન છે, જેવા કે અબોવ. બરાબર. એવી રીતે ઘણા બધા બીજા પણ પ્રેપોઝિશન છે, પરંતુ આપણે અહીંયા જેટલા ગ્રામરમાં આપેલા છે એ પ્રેપોઝિશનને પ્રેક્ટિસ તરીકે લઈશું. ઓકે, થેન્ક યુ.